નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો આપણે ગુજરાતીમાં પાયથનનો કોર્સ શીખી રહ્યા છીએ કે પાયથન પ્રોગ્રામિંગ ફોર ડેટા એનાલિસિસ. એમાં આપણે ડેટા ટાઈપ ભણી ગયા છીએ, વેરિયેબલ ભણી ગયા. તો આજે આપણે વધારે કન્ડિશનલ સ્ટેટમેન્ટ જોઈશું કે ઇફ, એલ્સ અને એલ્સ ઇફના સ્ટેટમેન્ટ જોઈશું અને આગળના લેક્ચરમાં આપણે લૂપ જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈની રાહ જોયા વગર આપણે લેક્ચર સ્ટાર્ટ. અહીં મેં પ્રથમ લેક્ચરમાં ગૂગલ કોલેબનું ઇન્ટ્રોડક્શન દર્શાવેલું હતું. જો તમારે મીન્સ ગૂગલ કોલેબ કનેક્ટ ન હોય તો અહીંથી તમે કનેક્ટ કરી શકો છો અને પાયથન કોડને તમારા બ્રાઉઝર ઉપર એક્ઝિક્યુટ કરી શકો. એનાથી મીન્સ તમારે કોઈ લેપટોપ કે કોઈ સ્પેસિફિકેશનની જરૂર હોતી નથી. ઇવન તો તમે મોબાઈલથી કે ટેબ્લેટથી પણ આ પાયથન પ્રોગ્રામિંગ તમારા વેબ બ્રાઉઝરમાં ઉપયોગ કરી શકો છો. બ્રાન્ચિંગ યુઝિંગ કન્ડિશનલ સ્ટેટમેન્ટ. તો બેઝિકલી 3 કન્ડિશનલ સ્ટેટમેન્ટ છે: ઇફ, એલ્સ અને એઝ ઇફ. હવે આપણે ગુજરાતીમાં એમ કહી કે કોઈ હવે કન્ડિશનલ સ્ટેટમેન્ટ, જો તું સાચો હોય તો આ અહીંયા કર, ખોટો હોય તો અહીંયા જાય. એ કન્ડિશન આપેલી છે. જો કન્ડિશન સાચી પડે તો આ થવું જોઈએ, જો કન્ડિશન ખોટી પડે તો આ થાય. તો એને બેઝિકલી આપણે ગુજરાતી દેશી ભાષામાં કન્ડિશનલ સ્ટેટમેન્ટ કહીએ. હવે ઇફ એટલે જો, નહીં તો એલ્સ એટલે તો. જો આ નહીં તો આ થાય. સ્ટેટમેન્ટ આવી રીતે લખવાનું કે અહીં ઇફ લખ નાખ્યું, હવે કોઈ કન્ડિશન હશે આ. એ કન્ડિશન સાચી પડે, જો સાચી પડે તો જ લૂપ આમાં જે સ્ટેટમેન્ટ 1 અને સ્ટેટમેન્ટ 2 હશે ને તે એક્ઝિક્યુટ થાય છે. નકર જો આ કન્ડિશન ખોટી પડી તો સ્ટેટમેન્ટ 1 અને 2 છે તે એક્ઝિક્યુટ નહીં થાય. તો આ બેઝિકલી ઇફ સ્ટેટમેન્ટ કહેવાય. અને હવે જો તમે બીજી પ્રોગ્રામિંગ ભાષાનો ઉપયોગ કર્યો હોય તો અહીં પાયથનમાં કેવી રીતે, પાયથનમાં અહીંયા આવી રીતે બે ટપકા અને ત્યારબાદ અહીંયા 4 સ્પેસ. તમે 4 સ્પેસ કેનાથી આપી શકો છો? તમે તમારા કીબોર્ડમાં ESC નીચે એક ટેબનું બટન હશે, તો ટેબ બટન દાબીને તમે આ ડાયરેક્ટ 4 સ્પેસ મૂકી શકો છો. તો આવી રીતે ઇફ સ્ટેટમેન્ટ લખાય છે. અને મીન્સ આને ઇન્ડેન્ટેશન કહેવાય. હવે માનો કે તમે અહીંયા પહેલેથી સ્ટાર્ટ કરશો ને, એરર આવશે. હું તમને આગળ રન કરીને બતાવું. તો મીન્સ આવી રીતે કોડ લખવાનો હોય કે પહેલા ઇફ, હવે કન્ડિશન હોય, કન્ડિશન પછી 2 સેમિકોલન આ અને ત્યારબાદ 4 નવી લીટીમાં 4 સ્પેસ અને સ્ટેટમેન્ટ 1 અને સ્ટેટમેન્ટ 2. જો કન્ડિશન સાચી હોય તો એક્ઝિક્યુટ થશે, જો કન્ડિશન ખોટી હોય તો નીચે એક્ઝિક્યુટ નહીં થાય. હા, હવે માનો કે મેં એક વેરિયેબલ ડિફાઇન કરેલું છે, એનો ડેટા ટાઈપ શું છે? 30. તો મેં ડિફાઇન કર્યું અ નંબર મોડ્યુલો 2, એટલે કે જો નંબર છે તે 2 વડે નિશેષ ભાંગી શકાય, ઇઝ ઇક્વલ ટુ 0. તો શું થાય કે એની શેષ 0 આવે તો આ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થાય, જો નકર એક્ઝિક્યુટ ન થાય. માનો કે હવે તમે અહીંથી તમે એન્ટર દાબશો તો આવી રીતે તમારે 4 સ્પેસ, જો માનો કે હવે હું 3 સ્પેસ મૂકું અને કોડ રન કરીશ તો મને એરર બતાવશે. અહીં જોઈ શકો છો કે એરર આપી દીધું. એરર આપી ગઈ આપણને. કરવા માટેની બેસ્ટ મેથડ છે કે અહીંથી તમે હોય 0 થી ટેબ, તો અહીં સ્પેસ મૂકવા માટે તમે 4 સ્પેસનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે ટેબ કી દાબી દો તો 4 સ્પેસ મુકાઈ જાય. અને જો તમે 8 સ્પેસ મૂકશો તોય તમારામાં એરર આવશે, 5 સ્પેસ મૂકશો તોય તમારામાં એરર આવશે. તો આવી રીતે તમે પ્રિન્ટ સ્ટેટમેન્ટને એક્ઝિક્યુટ કરી શકો છો. હવે માનો કે હવે મેં હરખી રીતે ઇન્ડેન્ટેશનમાં જેવી રીતે સિન્ટેક્સ છે તેવી રીતે લખ્યું, તો શું થયું કે 34, આ 34 નંબર છે તે 2 વડે ભાગીએ છીએ એટલે 0 ને બરાબર થાય છે. હા, મીન્સ 34 ભાગ્યા 2 કરો એટલે શેષ 0 વધે, તો 0 ને બરાબર છે. હા હે, તો આ કન્ડિશન શું થઈ? સાચી થઈ ગઈ. એટલે આ 2 સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થયા, એટલે આપણે પ્રિન્ટ ફંક્શનમાં આ 2 સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ કહેવાય. તો એનો ઉપયોગ આવી રીતે થાય. હવે માનો કે બીજી રીતે કરી તો શું છે કે અનધર નંબર 33 છે. હવે માનો કે આપણે એને સ્ટોર કર્યું. હવે 33 મેં આપી અને એ 2 વડે વિભાજ્ય છે, ના નથી, તો આ નંબર ઇવન છે. તો આવી રીતે કરો. અને અથવા તો તમે આવી રીતે પણ કરી શકો છો, 1 કહી દઈ અને આપણે ઓડ આપી દઈ. તો આવી રીતે પણ તમે જો 33 ભાગ્યા 2 કરો તો શેષ 1 વધે. હા વધે. તો અહીં જે નંબર છે તે ઓડ છે. અહીં જો મેં ઉપરનો વેરિયેબલ હતો નંબર એ છપાણો છે. હવે આપણે આ અનધર વેરિયેબલ છપાવવું હોય તો આપણે એનું નામ લખવાનું, તો એ છપાશે. હવે જોઈ શકો છો કે 33 નંબર છે તે ઓડ છે. તો આવી ગયો આવી રીતે. તો તમે આવી રીતે તેનો ઉપયોગ કરીને ઇઝીલી તમે જે ડિઝાયર મેળવવા માંગતા હોય તેમાં મેળવી શકો છો. હવે છે એલ્સ સ્ટેટમેન્ટ. એલ્સ સ્ટેટમેન્ટ એટલે જો આ કન્ડિશન સાચી હોય તો આ એક્ઝિક્યુટ થશે, અને ઉપરની બધી કન્ડિશન, આ ઇફ અત્યારે તો આપણે એક જ કન્ડિશન લખેલી હતી એલ્સ, તો ઉપરની કન્ડિશન ખોટી એટલે આ એલ્સ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થઈ જશે. માનો કે હવે આ નંબર, માનો કે મેં 34 આપેલા હતા ઉપર પ્રમાણે. હવે શું કરીશ કે 34 નંબર છે, 2 વડે ભાગ્ય છે, હા છે, ઇવન છે. હવે માનો કે હું એને 33 ડિફાઇન કરું તો આપણને તે ઓડ બતાવી દેવો જોઈએ. તો જોઈ શકો છો કે આવી રીતે તમે બતાડી શકો છો તે નંબર ઓડ છે કે ઇવન. તો આવી રીતે તમે કોઈ પ્રોગ્રામ બનાવી શકો છો. હવે માનો કે 33 છે તો મેં ઉદાહરણ લીધું તે પ્રમાણે આ ઓડ આવશે, અનધર નંબર.
તો આવી રીતે બેઝિકલી ઇફ અને એલ્સ સ્ટેટમેન્ટનો ઉપયોગ થાય છે. મેં એક ટપલ ડિફાઇન કરેલું, અહીં મેં ટપલ એક ડિફાઇન કરેલું છે. હવે મેં ટપલ ડિફાઇન કરેલું મને કેવી રીતે ખબર પડે કે અહીં સાદો કાઉન્સ છે, એટલે મેં ટપલ ડિફાઇન કરેલું છે. સિટી ઇઝ ઇક્વલ ટુ મોરબી, સુરત અને રાજકોટ. હવે મેં અ કેન્ડિડેટના નામનું વેરિયેબલ ડિફાઇન કરેલો, એનો ડેટા ટાઈપ છે સ્ટ્રિંગ. હવે મારે આ ચેક કરવું હોય કે અ કેન્ડિડેટ છે એ સિટીમાં છે કે નથી, તો મીન્સ ગુજ્જુ હે યામાં હે ના નથી, તો હું હવે આ નથી એટલે અ કેન્ડિડેટ ઇઝ નોટ અ ગુજ્જુ, એવી રીતે તમે રિઝલ્ટ બતાડી દેશે. અહીં સિન્ટેક્સ એરર છે. હા, અહીં જુઓ મેં વેરિયેબલ કેસ સેન્ટેન્સ છે, અહીંથી તમને ખબર પડે છે મેં સ્મોલમાં સી કરેલો હતો, તેથી એક્ઝિક્યુટ થયું નહીં. હવે ગુજ્જુ ઇઝ નોટ અ ગુજ્જુ, તો આવી રીતે મીન્સ અહીંયા મેં અ કેન્ડિડેટ છાપ્યો, તો અ કેન્ડિડેટ શું છે, ગુજ્જુ છે, તો ગુજ્જુ ઇઝ નોટ અ ગુજ્જુ. તો આવી રીતે મીન્સ આ તો મેં મિનિંગલેસ વાક્ય લખ્યું. તો આવી રીતે તમે મિનિંગફુલ પાયથનમાં પ્રોગ્રામિંગ કરી શકો છો. હવે મિનિંગફુલ ઉદાહરણમાં આપણે જોઈએ તો એલ્સ ઇફ સ્ટેટમેન્ટ. માનો કે અહીં મેં ટુડે ઇઝ ઇક્વલ ટુ વેનસડે એક વેરિયેબલ ડિફાઇન કરેલો છે. ટુડે ઇઝ ઇક્વલ ટુ સન્ડે છે, ના નથી, તો આ એક્ઝિક્યુટ નહીં થાય. હવે એલ્સ ઇફ આ નહીં તો બીજું, તો ટુડે ઇઝ ઇક્વલ ટુ મંડે છે, ના નથી, તો આવી રીતે ટુડે ઇઝ ઇક્વલ ટુ વેનસડે છે, હા, તો આ થઈ ગયું. અને પછી બાકીની એલ્સ ઇફ સ્ટેટમેન્ટ રન નહીં થાય. એલ્સ ઇફ અને એલ્સમાં શું ફરક છે કે ELIF એને તરીકે દર્શાવાય છે એલ્સ ઇફને. તો આવી રીતે રન થઈ ગયું અને આપણને આ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થઈ ગયું અને બાકીના સ્ટેટમેન્ટ પ્રોગ્રામે ચેક ન કર્યા અને આ ડાયરેક્ટ છાપી દીધું. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ અને વધારે સમજીએ. માનો કે અ નંબર ઇઝ ઇક્વલ ટુ 15 છે, તો અ નંબર તરીકે મેં 15 એક વેરિયેબલ ડિફાઇન કર્યું ઇન્ટીજર ડેટા ટાઈપનો. હવે હું કરીશ કે આ સ્ટેટમેન્ટ પહેલા ઇફ અ નંબર મોડ્યુલો 2 છે, ના નથી, તો આ એક્ઝિક્યુટ નહીં થાય. હવે એલ્સ ઇફ આ ડિવાઈડ બાય 3 છે, આ 3 છે, તો આ એક્ઝિક્યુટ થઈ ગયું. બસ બાકી પ્રોગ્રામ રન ડાયરેક્ટ રિઝલ્ટ આપી દીધું. પણ હવે પ્રોગ્રામ અહીંયા ગયો હોય તો 5 વડે ભાગ્ય છે, તો આપણને મળવું જોઈએ. પણ હવે એલ્ઝિફ સ્ટેટમેન્ટ શું કરે છે કે એક એક્ઝિક્યુટ એલ્ઝિફ સ્ટેટમેન્ટ થઈ ગયું એટલે બાકીના ચકાસશે જ નહીં, ડાયરેક્ટ રિઝલ્ટ આપી દેશે. તો આ એક તમારે ધ્યાન રાખવું. માનો કે એવી રીતે કરવું હોય કે 15 એ 2 વડે ભાગીએ અને 5 વડે ભાગીએ, તો તે કેવી રીતે કરવાનું, તો તે આપણે આગળ જોઈશું. હવે માનો કે જો આવી રીતે આપણે લખવાનું કે હવે અ નંબર કેવી રીતે અ નંબર કેટલો ડિફાઇન કરેલો તો 15 છે, તો ઇફ 2 વડે ભાગ્ય હોય તો આપણે એમ કહીશું કે 2 વડે ભાગ્ય 3, તો આ એક મીન્સ આ અલગ આ સ્ટેટમેન્ટ સાચું પડશે તો આ લાઈન પ્રિન્ટ થશે, આ સ્ટેટમેન્ટ સાચું પડશે તો આ લાઈન પ્રિન્ટ થશે. તો આપણે હવે રિઝલ્ટમાં જોઈએ કે એલ્સ ઇફ અને ઇફનો ઉપયોગ કર્યો. જો અહીં બંને રિઝલ્ટ દેખાણા કે ઇફનો કે આ 3 વડે ભાગ્ય છે અને 5 વડે પણ ભાગ્ય છે. તો આવી રીતે તમે ડિઝાયર્ડ આઉટપુટ મેળવી શકો છો. તો તમારે ઉપયોગ તમારા પ્રોબ્લેમ સ્ટેટમેન્ટને આધારિત તમારે ઇફ, એલ્સ ઇફ અને એલ્સનો ઉપયોગ કરવાનો. હવે 49 છે, 2 વડે ભાગ્ય નથી, 3 વડે ભાગ્ય નથી અને 5 વડે પણ ભાગ્ય નથી. તો આપણે બધી કન્ડિશન થોડી લખવા જઈશું કે આવી રીતે છે. તો છેલ્લે એક સ્ટેટમેન્ટ છે એલ્સ સ્ટેટમેન્ટ. જો ઉપરની બધી કન્ડિશન ખોટી હોય ને તો નીચેનું પ્રિન્ટ થાય છે. તો એ એવી રીતે કામ કરે છે. જો અહીં જો ઉપર 49 છે તે 2 વડે ભાગ્ય નથી, 3 વડે ભાગ્ય નથી, 5 વડે ભાગ્ય નથી, એટલે આ કન્ડિશન રન થઈ ગઈ. તો આવી રીતે એલ્સ સ્ટેટમેન્ટનો ઉપયોગ થાય છે. અહીં તમને જણાવી દઉં કે તમે અહીં જો ડબલ કોલન ઇફ સ્ટેટમેન્ટમાં આપણે પાયથનમાં પ્રોગ્રામ લખવા હોય તો તમારે આ ડબલ કોલન મૂકવાનું નહીં ભૂલવાનું અને અહીંયા તમારે 4 જગ્યા મૂકવાનું નહીં ભૂલતા. નકર જો ભાઈ હું અહીંથી એક સ્પેસ પણ કાઢી નાખીશ અહીંથી તો ડાયરેક્ટ એરર બતાવશે. અહીં જોઈ શકો છો કે ડાયરેક્ટ એરર બતાવી દીધી. તો આવી રીતે તમે ધ્યાન રાખવું તમારે જ્યારે તમે પ્રોગ્રામ લખતા હોય ત્યારે. હવે આપણે ફરીથી રન કરી દઈએ જેથી આપણું આઉટપુટ ડિઝાયર આઉટપુટ મળી જાય. હવે માનો કે તમે આવી રીતે પણ કરી શકો છો કે તમે જ્યારે મીન્સ ઇફ સ્ટેટમેન્ટ અહીં જે કન્ડિશન છે તેને કન્ડિશનને તમે એન્ડ અને ઓર ઓપરેટરનો પણ ઉપયોગ કરીશું. અ નંબર છે તે 12 છે. હવે અ નંબર 12 3 વડે નિશેષ ભાંગી શકાય કે નહીં, હા ભાંગી શકાય, તો આ કન્ડિશન સાચી પડી. 5 વડે ભાંગી શકાય કે નો ભાંગી શકાય, નો, આ કન્ડિશન ખોટી પડી. તો આ ખોટું ટ્રુ ઇન્ટુ આ કન્ડિશન ખોટી, આ ફોલ્સ ઇન્ટુ ટ્રુ, ફોલ્સ એન્ડ ટ્રુ, તો એનું રિઝલ્ટ શું આવે, ફોલ્સ આવે. અહીં ઇફ સ્ટેટમેન્ટ ખોટું છે એટલે આ ઇફની જે સ્ટેટમેન્ટ 1 છે તે એક્ઝિક્યુટ નહીં થાય, પરંતુ હવે આ એલ્સ ઇફ છે તે એક્ઝિક્યુટ થાય છે. હવે જુઓ કે નોટ અ 5, આ 12 એ 5 વડે ભાગ્ય છે, નિશેષ ભાંગી શકાય, ના એ ન ભાંગી શકાય, અને એ શું એ ખોટું, પણ નોટ છે એ સ્ટેટમેન્ટ સાચું બને એટલે આ બીજું સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થયું. આ કન્ડિશન કેમાં હોય, બુલિયનમાં જોવાની કે આ સાચું કે ખોટું. હવે આપણે આગળ બુલિયન ડેટા ટાઈપ ભણ્યા, તો આપણે ફોલ્સ કે ખોટું કે 0 દર્શાવવું હોય તો આવી રીતે તમે આ સ્ટ્રિંગ ડિફાઇન કરી કાંઈ નથી વગર, તો આનું રિઝલ્ટ શું હોય,
ફોલ્સ છે ને તો ફોલ્સ આ કન્ડિશન ખોટી એટલે આ કન્ડિશન નહીં ટ્રુ થાય અને આ કન્ડિશન છે તે ટ્રુ થાય. તો આપણે તમે રન કરી ત્યારે જોયું કે આ કન્ડિશન ટ્રુ થયું. માનો કે હેલો હે તો હેલો મીન્સ કાંઈ ડિફાઇન નથી કરતું, પણ આ કન્ડિશન બુલિયનમાં આપણે ચેક કરીએ તો શું થાય એનું કન્ડિશન. હા કન્ડિશન એક છે મીન્સ સાચું છે તો 1 હે, ટ્રુ હે તો આ એક્ઝિક્યુટ થાય. જો તમે આ એક્ઝિક્યુટ થઈ ગયું. તો આવી રીતે પણ તમે ડિફાઇન કરી શકો છો. હવે ડિક્શનરીમાં મેં કોઈ નંબર આપ્યો 34 તો આ કન્ડિશન ટ્રુ છે એટલે આ એક્ઝિક્યુટ થાય છે. હવે મેં ઇફ નન કીધું કે કાંઈ છે નહીં તો તમે જોઈ શકો છો કે ફોલ્સ છે, આ નન છે. હવે માનો કે તમે લિસ્ટ ડિફાઇન કરો છો આમ. હવે લિસ્ટમાં કાંઈ ડિફાઇન નથી કરેલું એટલે એમ્પ્ટી લિસ્ટ, એનું રિઝલ્ટ શું આવે 0 એટલે 0 એટલે આ ફોલ્સ છે. તો આવી રીતે હવે માનો કે લિસ્ટમાં હું આપી દઈશ કે 5 ઇન્ટીજર ડેટા ટાઈપ છે તો આની વેલ્યુ કેટલી થાય છે 1 તો ટ્રુ બતાવ્યું. તો આવી રીતે તમે બુલિયનનો ઉપયોગ ઇફ અને એલ્સ સ્ટેટમાં કરી શકો છો. અહીં અ નંબર નામનો એક વેરિયેબલ ડિફાઇન કરેલો છે, તેની વેલ્યુ છે 15. હવે આપણે શું કરીએ કે આને જોવા માંગીએ અને આ ઇફ છે, આ સ્ટેટમેન્ટ આ ઇફ છે, હવે એની અંદર પણ ઇફ છે. તો હવે હું રન કરીશ, તમે જોઈ શકશો કે જો 15 છે તે આ સ્ટેટમેન્ટ તો ડાયરેક્ટ ખોટું પડી ગયું, તો આ કોડ આમાં જશે જ નહીં, ડાયરેક્ટ અહીંયા આવી ગયો અને આ કોડ રન કર્યો. પહેલા પ્રિન્ટ કર્યું કે 15 ઓડ છે, તો આ તમે જોઈ શકો છો કે પ્રિન્ટમાં 15 ઓડ છે. ત્યારબાદ હવે આપણે એને ચેક કર્યું કે 5 વડે ભાગ્ય છે કે નથી. હા 5 વડે 15 ભાગ્ય છે તો આ આવી ગયો, બસ આ રિઝલ્ટ આવી ગયું. તો આવી રીતે હવે માનો કે હું 15ની જગ્યાએ હું 12 લઉં તો શું થશે. આવી રીતે તમે વેરિયેબલને ઓવરરાઇડ પણ પાયથનમાં કરી શકો છો. હવે શું થઈ ગયું જો હવે આ કોડ એ પહેલા સ્ટેટમેન્ટ અહીંયા ગઈ તો આ સાચું ટ્રુ કન્ડિશન થઈ ગયું. હા 12 એ બેકી સંખ્યા છે, 2 વડે ભાગ્ય છે એટલે પહેલા છપાઈ ગયું કે 12 ઇવન નંબર છે. હવે 3 વડે ભાગે છે કે નથી, તો હવે 3 વડે શેષ ભાંગો તો હા આ 12 છે તો એ 3 વડે પણ ભાંગે છે એટલે આ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થઈ ગયું. હવે ઇફ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થઈ ગયું તો એલ્સ તો સવાલ જ નથી આવતો. હવે આ મોટું ઇફ સ્ટેટમેન્ટ થઈ ગયું તો એલ્સનો સવાલ જ નથી આવતો એક્ઝિક્યુટ થવાનો. તો આવી રીતે તમે ઇફની અંદર પણ એફનો ઉપયોગ કરી શકો છો. ઇફ સ્ટેટમેન્ટની અંદર ઇફ સ્ટેટમેન્ટનો ઉપયોગ કરો તેને નેસ્ટેડ ઇફ સ્ટેટમેન્ટ કહેવામાં આવે છે. આવી રીતે તમે ઇવન તો ઇફ અને એલ્સની કન્ડિશનનો ઉપર તમે એક નવો વેરિયેબલ ડિફાઇન કરો અને તેને અસાઇન કરી શકો છો. માનો કે અ નંબર નામનો એક મેં વેરિયેબલ ડિફાઇન કર્યો અને એને 13 વેલ્યુ આપેલી છે. ત્યારબાદ હવે જો આ કન્ડિશન અ નંબર ડિવાઈડ બાય 2 અ નંબર મોડ્યુલો બાય 2 એટલે કે આ કન્ડિશન સાચી કે ખોટી છે. આ કન્ડિશન ખોટી એટલે આ ઓડ છે તો એલ્સ સ્ટેટમેન્ટ ઉપયોગ થશે અને એક પેરિટી નામનો વેરિયેબલ ડિક્લેર થઈ જશે અને તેની વેલ્યુ થઈ જશે ઓડ. તો અહીં હું રન કર્યું તો અહીં મેં પેરિટી નામનો વેરિયેબલને પ્રિન્ટ કરાવ્યો અને તેની ઓડ વેલ્યુ આવી. હવે માનો કે હું એને 12 કરું તો તમે જોઈ શકશો કે આની ઇવન વેલ્યુ આવશે અને 12 છપાઈ જશે. તો આવી રીતે તમે વેરિયેબલ પણ ઇફ સ્ટેટમેન્ટની અંદર ડિક્લેર કરી શકો છો. માનો કે સિંગલ લાઇનમાં તમારે કોડ લખવો હોય તો આવી રીતે કોડ ડિફાઇન થાય છે કે જે આપણે એક્સ વેરિયેબલ જે એક્સને પ્રિન્ટ કરવા માંગીએ તે અહીં જે સાચી વેલ્યુ ટ્રુ વેલ્યુ કન્ડિશન ઇફ જો સાચું પડે તો કન્ડિશન ઇફ, નકર આ એલ્સમાં ખોટી વેલ્યુ. માનો કે ઇફ કન્ડિશન તો આનો મીન્સ એલ્સ ઇફના સ્ટેટમેન્ટમાં કેવી રીતે મીન્સ આ સિંગલ લાઇન લખી તો એનો આપણે વધારે સારી રીતે સમજીએ કે ઉપર આપણે ઉદાહરણ જોયું તે પ્રમાણે કે ઇફ સ્ટેટમેન્ટ સાચી હશે તો એક્સમાં ટ્રુ વેલ્યુ આવશે, જો ખોટી હશે તો ફોલ્સ વેલ્યુ આવશે. ઉપરમાં આપણે એમ જ કર્યું ને, તો આવી રીતે તમે સિંગલ લાઇનના કોમેન્ટમાં પણ કરી શકો છો કે પેરિટી ઇઝ ઇક્વલ ટુ ઇવન. જો આ નંબર મોડ્યુલો આ સાચી કન્ડિશન હોય તો ઇફ, નકર ઓડ આપી દો કિંમત. તો આવી રીતે તમે એક લાઇનમાં પણ તમે કોડ લખી શકો છો. હવે આ નંબર આપણે 12 હતો તો તે ઇવન છે, તો આવી રીતે તમે એક લાઇનમાં પણ કોડ કરી શકો. હવે અહીં જો તમારે શું ભૂલ લાગે છે તમને કે ઇફની આગળ જે આપણે ટ્રુ વેલ્યુ હતી આ કન્ડિશન સાચું થાય તો શું છપાય એવું કાંઈ લખ્યું જ નથી એટલે કે આ સિન્ટેક્સ એરર બતાવી દીધી. હવે રિઝલ્ટને આપણે આને બતાવવું છે કે આવી રીતે તમારે રિઝલ્ટ બતાવવાનું કે આ ઇફ સ્ટેટમેન્ટ સાચું હોય તો આ ટ્રુ વેલ્યુ, એલ્સ સ્ટેટમેન્ટ સાચું હોય તો ફોલ્સ વેલ્યુ. તો આવી રીતે તમે લખી શકો છો. જો આવી રીતે લખશો તો અહીંયા તમારે આપણે ટ્રુ વેલ્યુ ડિફાઇન જ નથી કરાવેલી એટલે આ છે તે સિન્ટેક્સ એરર છે. હવે ત્યારબાદ હવે આપણે પાસ સ્ટેટમેન્ટ વિશે જોઈએ કે એ અ નંબર એક નવું ઇન્ટીજર ટાઈપનું ડેટા ટાઈપ ડિફાઇન કરેલો છે અને હવે શું કરીએ છીએ કે ઇફ સ્ટેટમેન્ટ છે જો તે 2 વડે ભાગ્ય હોય તો 0 તો એક્ઝિક્યુટ થાય છે. પણ શું એક્ઝિક્યુટ થાય તો પાયથન અહીંથી અટકી ગયું અને કહી દીધું કે અહીંયા અનએક્સેપ્ટેડ ઇન્ડેન્ટેશન બ્લોક. તો ઇન્ડેન્ટેશન આવી રીતે એરર કેમ આવી તો શું કામ, કારણ કે હવે તમે મીન્સ ઇફ સ્ટેટમેન્ટ સાચી પડી તો એક્ઝિક્યુટ થવા એની પાસે કાંઈ નથી એટલે તમારે કાંઈ ન કરવું તો એક પાસ નામનો કમાન્ડ ઉપયોગ કર પાસ નામના કમાન્ડનો ઉપયોગ કરવો પડે. તો હવે જો હું આને ફરીથી કાઢીશ, જો આ કન્ડિશન સાચી છે તો પાસ કરી દો, કાંઈ છાપવું નથી આપણે.
અને જો ખોટી હોય તો આ છાપી દો. તો આપણે નંબર 9 છે, તો અહીંયા અહીંયા 9 ડિવિઝિબલ બાય 3 બટ નોટ ડિવિઝિબલ બાય 2. તો આવી રીતે તમે ચેક કરી શકો છો. એટલે અહીં એરર કેમ આવી? કારણ કે ઇન્ડેન્ટેશન પછી તમારે જો કાંઈ પ્રિન્ટ ન કરાવવું હોય તો પાસ નામનો કમાન્ડનો ઉપયોગ કરવો પડે. તો થેન્ક યુ મિત્રો. આ ઇફ અને એસ સ્ટેટમેન્ટ પણ આટલું જ. હવે જ્યારે હવે તમે આ વિડીયો જોઈ લીધો ત્યારબાદ તમે ઇફ એલ્સ સ્ટેટમેન્ટનો થોડા દાખલાઓ સોલ્વ કરો. જો કોઈ તમને ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું આપણે વાઇડ લૂપ અને ફોર લૂપ આપણે સમજીશું. ફરી મળીશું નવા લેક્ચરમાં.